કરો છો છતાંય પ્રગતિ નથી. એવું લાગે છે કે સમય સાથ નથી આપતો. ખરેખર એવું લાગે છે ને? તો તમે ચેક કરો કે તમે તમારો સમય યમને તો નથી આપતા ને. યમ એટલે એવી દિશા કે જે દિશાની અંદર તમે મહેનત કરો, તમે તમારો સમય આપો, એ દિશા તમને કંઈક અર્જિત કરે છે. જ્યારે તમે તમારી ઘડિયાળ ઘરની અંદર કે ઓફિસની અંદર દક્ષિણ દિશા એટલે કે યમની દિશામાં મૂકશો તો તમારા બધા પ્રયત્ન પાણીમાં જશે. એટલે ખાસ કરીને તમારી ઘરમાં કે ઓફિસમાં ઘડિયાળની જે અસલ દિશા છે ઉત્તર અથવા પૂર્વ દિશાની અંદર ઘડિયાળ મૂકવામાં આવે તો તમે ખરેખર દેવને, ખરેખર કુબેરને, ખરેખર સૂર્યને એ સ્થાન આપો છો અને એને એ સમય આપો છો કે તમારા જીવનમાં પ્રગતિ આપે. ચલો ચેક કરો. ઓમ નમઃ શિવાય.